હેલો ફ્રેન્ડ્સ, વેલકમ બેક ટુ માય ચેનલ અમેઝિંગ ફૂડમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવવાના છે કચ્છની ફેમસ કચ્છી દાબેલી। તો ચાલો તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ। અહીંયા મેં 4 મીડિયમ સાઇઝના બટેટા લીધા છે, તેને બાફી અને તેનો માવો કરી લીધો છે। ત્યારબાદ 2 મીડિયમ સાઇઝની ડુંગળી છે, જેને મેં ઝીણી મોરી લીધી છે। 1 વાટકી જેટલા મસાલાવાળી સીંગ છે, 1 વાટકી જેટલી સેવ છે, 1 વાટકી જેટલી આંબલીની ચટણી છે, મીઠું છે, 2 ચમચી જેટલું લીંબુનો રસ છે, 1 વાટકી જેટલું તેલ છે, કોથમરી છે, ગરમ મસાલો છે અને લસણની ચટણી છે અને ખજૂરની ચટણી છે। અને અહીંયા મેં બ્રેડ લીધેલી છે। સૌપ્રથમ એક કડાઈમાં આપણે તેલ ગરમ કરવા મૂકી દઈશું। ફ્રેન્ડ્સ, તમે બ્રેડ મોટી લેવી હોય એ સાઇઝમાં મોટી આવે છે તે પણ લઈ શકો છો। મારે અત્યારે તે અવેલેબલ નહોતી, તે માટે મેં નાનકડી યુઝમાં લીધી છે। અને મોટી તમે 8 નંગ જેટલી લઈ શકો છો। તેલ ગરમ થઈ રહ્યું છે, હવે પછી આપણે તેમાં બટેટા એડ કરી દઈશું। બટેટાનો માવો એકદમ સરસ રીતે મિક્સ કરી દેવાનો છે। આમાં ફ્રેન્ડ્સ, તમે જેટલું તેલ વધારે રાખશો તેટલું જ સરસ માવો મિક્સ થશે। પાણી તેમાં એડ કરવાનું છે નહીં। હવે આપણે તેમાં થોડું મીઠું એડ કરીશું। ફ્રેન્ડ્સ, આમાં મેં બાફવામાં પણ મીઠું નાખ્યું હતું, એટલે મેં થોડું જ એડ કર્યું છે। ત્યારબાદ આપણે તેમાં લીંબુનો રસ એડ કરીશું। હવે આપણે તેમાં 1 ચમચી જેટલી ખાંડ ઉમેરીશું। ત્યારબાદ આપણે તેમાં ગરમ મસાલો લઈશું। અહીંયા ફ્રેન્ડ્સ, આપણે ગરમ મસાલો તમારી ચોઈસ પ્રમાણે લઈ શકો છો, ઓછું વધારે જે તમારે જોતું હોય તે। મને વધારે ગમે છે માટે મેં વધારે લીધો છે। અને હવે આપણે તેમાં ઉમેરીશું આંબલીની ચટણી 1 ચમચી જેટલી। ચાલો, આ થઈ ગયો દાબેલીનો માવો। હવે આપણે એક બ્રેડ લઈશું, તેને આ રીતે વચ્ચેથી કાપો કરી દઈશું। હવે સૌપ્રથમ બ્રેડમાં આપણે લસણની ચટણી ઉમેરીશું, આ રીતે ઉપર અને નીચે। ત્યારબાદ આપણે તેમાં ખજૂરની ચટણી ઉમેરીશું, આ રીતે। ત્યારબાદ આપણે તેમાં આંબલીની ચટણી ઉમેરીશું। ત્યારબાદ આપણે તેમાં માવો એડ કરીશું, આ રીતે। હવે આપણે તેમાં ડુંગળી એડ કરીશું। ત્યારબાદ આપણે તેમાં મસાલા શીંગ એડ કરીશું। ત્યારબાદ આપણે તેમાં સેવ એડ કરીશું, આ રીતે। હવે તેમાં આપણે કોથમરી આ રીતે નાખશું। હવે તેને બંધ કરી
આ રીતે એકદમ પેક કરી દઈશું અને ફરતે સેવથી ગાર્નિશ કરી દઈશું. એક પ્લેટમાં સેવ લેવાની અને ફરતે આ રીતે ગાર્નિશ કરી દઈશું. અને એક પેનમાં તેલ લઈ બંને બાજુ બ્રેડને સરસ શેકી લઈશું. તૈયાર છે કચ્છી દાબેલી. તો ફ્રેન્ડ્સ, તમને જો મારો આ વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ચાલો મળીશું, રજા આપશો. થેન્ક્સ ફોર વોચિંગ.